तो असह्य उकड़ाट बाद अमदावाद वातावरण में पलटो आव्यो, अनेक विस्तारों में वरस्यो धोधमार वरसाद। राज्य में विधिवत रीते चोमासाना श्रीगणेश थई चुक्या छे। हवामान विभाग की आगाही मुजब अमदावाद में सतत बीजा दिवसे वरसाद पड्यो छे। दिवसभरना असह्य उकड़ाट बाद मोड़ी सांजे अमदावाद वातावरण में पलटो आव्यो हतो। शहरना सेटेलाइट वस्त्रापुर, एसी हाईवे, बोपल, वाड़ज, वेजलपुर, राणीप, गोता, साबरमती, पालड़ी और सोला सहित विस्तारों में धोधमार वरसाद पड़ो। दिवसभरना असह्य उकड़ाट बाद अचानक धोधमार वरसाद तूटी पड़ता वातावरण में ठंडक प्रसरी थी। बीजी बाजू धोधमार वरसाद ने पगले शहर नीचाणवाला विस्तारों में पानी भरावा समस्या पण सामे आवी हती। ठेर ठेर ट्राफिक जामना दृश्यों सर्जाता शहरीजनों ने भारे हालाकी सामनो करवो पड़ो। अगाउ पण सोमवारे अनेक विस्तारों में वरसेला वरसाद ने कारण जलबंबाकार की स्थिति सर्जाई थी। अनेक विस्तारों में पानी भराता अमदावाद म्युनिसिपल कॉर्पोरेशन ने ढाकड़ा खोलवानी फरज पड़ी थी। चोमासा की शुरुआत में ज एएमसी प्रीमॉन्सून प्लान की पोल खुली थी। महत्वनुं छे कि हवामान विभाग द्वारा साइक्लोनिक सर्क्युलेशन ना कारणे गुजरात में आगामी दिवसों में भारे वरसाद की आगाही करवामां आवी छे। आ दरमियान अमदावाद में पण सामान्य थी मध्यम वरसाद वरसी शके छे। राज्यभर में चोमासानुं आगमन थई चूक्युं छे। दक्षिण गुजरात में मेघो अनराधार वरसी रह्यो छे। वलसाड जिल्ला में सतत बीजा दिवसे वरसाद पड़ता जनजीवन ने असर पहुंची छे। वलसाड जिला में सतत बीजा दिवसे वरसाद पड़ो। जिला में अति भारे वरसाद की आगाही साथ ऑरेंज अलर्ट जाहिर करायो। सवारथी ज वरसादे रमझट बोलावानी शुरुआत करी दीधी। भारे वरसाद ने कारणे अमदावाद मुंबई नेशनल हाईवे 48 धोवायो छे। पहला ज वरसाद में मसमोटा खाड़ा पड़ता वाहन चालकों ने भारे हालाकी भोगवानो वारो आव्यो। चोमासा पहला हाईवे ऑथोरिटी पेच वर्क ने कामगिरी की पोल खुली गई है। बीजी बाजू वापी में धोधमार वरसाद वरस्यो। वापी अंडरपास में पानी भराता वाहन चालकों परेशान थया। वलसाड, वापी और धरमपुर में अनेक जगह पानी भराई गया। बीजी बाजू दवण में फिश मार्केट में भारी वरसाद थी वृक्ष धराशायी थता वाहनों दटाई गया। फायर विभागे कामगिरी हाथ धरी थी। आ उपरांत उमरगाम तालुकाना संचाण में पानी भराया होवाना दृश्य सामे आव्या। साथ ज सर्विस रोड पर मसमोटो खाड़ो पड़ता पानी भराव थयो छे। आम सतत पानी भराव थता वाहन चालकों ने भारे हालाकी भोगवानो वारो आव्यो छे। दक्षिण गुजरात में चोमासु जाम्यू छे। नवसारी पंथक में सतत वरसाद ने कारणे तंत्रनी प्री मॉन्सून कामगीरीनी पोल खुली गई छे। नवसारी शहर तेमज पंथक में लगभग मोटा भागना तमाम विस्तारों में वरसाद पड़ो। शहर में पड़ेला पहला वरसादे ज जाने तंत्रनी पोल खोली नाखी हती। नवसारी में नवनिर्मित ब्रिज नो एक भाग बेसी गयो। हाई लेवल एवा ब्रिज ने बे मास अगाउ ज खुल्लो मुकवामां आव्यो हतो। अंबिका नदी पर धमड़ाचा नजीक ब्रिज पर गाबड़ू पड्यो। ब्रिज नो एक भाग बेसी गयो होवा छतां वाहन व्यवहार यथावत राखता मोटो जोखम तोड़ाई रह्यो छे। नवसारी शहर में जूना थाना, सिंधी कैम्प, स्वामी विवेकानंद सर्कल में पानी भराता ट्राफिक जामना दृश्य पण सामे आव्या। जारे चिखली तालुकाना वातावरण में पण पलटो जोवा मळ्यो। वहेली सवारथी ज अनेक विस्तार में धीमी धारे वरसाद शुरू थयो। ग्राम्य विस्तारों में पण वरसाद वरस्यो। उपरवास में भारे वरसाद ने कारणे सिंचाई विभागे देवता डेमना तमाम दरवाजा खोल्या छे। परिणामे नीचाणवाला 13 गाम ने अलर्ट कराया। डेमना दरवाजा खोलवाने कारणे अंबिका नदी में 13,700 क्यूसेक पानी की आवक थई। जिल्लाना तमाम तालुका में नवसारी, जलालपुर, गणदेवी, चिखली, खैरगाम अने वास्तामां क्यांक धोधमार तो क्यांक छूटो छवायो वरसाद नोंधायो। राज्यना 80% થી વધુ વિસ્તારોમાં ચોમાસાનું સત્તાવાર આગમન થઈ ગયું છે। દક્ષિણ ગુજરાતમાં વરસાદથી ઠંડક તો પ્રસરી પણ સાથે જ અનેક વિસ્તારોમાં જનજીવનને પણ અસર પહોંચી છે। સુરતમાં ચોમાસાએ ધમાકેદાર એન્ટ્રી કરી। સવારથી જ વાતાવરણ પલટાયું અને અનેક વિસ્તારમાં વરસાદ તૂટી પડ્યો। પરિણામે અનેક સ્થળે પાણી ભરાઈ ગયા। सूरत शहर ना मजूरा गेट, पार्ले पॉइंट विस्तार में वरसाद पड़ता मार्गो पर पानी रेलाया। अठवा गेट, रिंग रोड, अठवा लेंस, कतारगाम, नवी सिविल आ साथ ज अन्य विस्तारों में पण वरसाद नोंधायो। शहर ना लगभग तमाम विस्तार में धीमो थी धोधमार वरसाद पड़ो हतो। परिणामे छेल्ला केटलाक दिवस थी असह्य उकळाट अनुभवी रहेला लोकोने ठंडकनो अहेसास थयो। जो के केटलाक विस्तार में धोधमार वरसादे तंत्रनी प्री मॉन्सून कामगीरीनी पोल खोली नाखी। सूरतना कटोदरा में नवनिर्मित अंडरपास में भूओ पड़ता वाहन चालकों फसाया। उल्लेखनीय है कि रूपया 110 करोड़ खर्चे अंडरपास बनावायो छे अने एक एक महीना अगाउ अंडरपास नो उद्घाटन करवामां आव्युं हतुं। पोलीसे हाल तो बेरिकेड मूकी दीधा छे। बारडोलीना रेलवे अंडरपास में पण पाणी भराया हता। आ उपरांत जिल्लामां ओलपाड, मांगरोल, बारडोली, किम, कोसंबा, पालोद, पीपोदरा, सायण अने शीतमां वरसाद पड्यो हतो।
सौराष्ट्र અને કચ્છમાં પણ મેઘમહેર થઈ છે। અનેક નદીઓમાં નવા નીર આવ્યા છે। વરસાદથી ખેડૂતો હરખાયા છે। અબડાસામાં વીજળી પડતા એક ખેડૂતનું મોત થયું છે। કચ્છના મોટાભાગના વિસ્તારોમાં આજે સતત બીજા દિવસે પણ વરસાદ પડ્યો। ખાસ કરીને અબડાસા તાલુકામાં ધોધમાર વરસાદે જનજીવનને અસર પહોંચાડી હતી। કચ્છના અબડાસામાં બે ખેડૂતો પર વીજળી પડતા એકનું મોત થઈ ગયું, જ્યારે એકને ઈજા પહોંચી છે। અબડાસાના મોડી સુગદરો ગામમાં આ ઘટના બની। અબડાસાના મોથાળા કોઠારા વાડી વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો, પરિણામે માંડવી ઘટી સીસાને જોડતો રોડ બંધ થઈ ગયો, જ્યારે શેરડી પાસે ડાયવર્ઝન તૂટી જતા માર્ગ બંધ થયો હતો। ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદીમાં પાણી આવતા ડાયવર્ઝન રોડ તૂટતા વાહન વ્યવહાર ખોરવાયો હતો। સૌરાષ્ટ્રમાં રાજકોટના જેતપુર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો। સાંકડી, ચિતલસર, પીઠડિયા, સરદારપુર, હરિપર, મેવાસા, જેપુર, રબારિકામાં વરસાદ નોંધાયો। ધોરાજીમાં પણ ધોધમાર વરસાદે રસ્તા ઉપર પાણી રેલાવ્યા। ભાવનગરમાં કુંભારવાડા, ભાંગલી ગેટ, કાળિયાપીડ, વિરાણી સર્કલમાં વરસાદ પડ્યો। ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ભાવનગરની જીવાદોરી ગણાતા શેત્રુંજી ડેમમાં પણ નવા નીરની આવક થઈ છે। આ ઉપરાંત મહુવા, વલ્લભીપુર, તળાજા, બગદાણા સહિતના તાલુકાઓમાં વરસાદ નોંધાયો। રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સત્તાવાર ચોમાસું બેસી ગયું છે। દરમિયાનમાં હવામાન ખાતા દ્વારા આગામી 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે। હવામાન ખાતા દ્વારા આગામી 5 દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। આગાહી અનુસાર સમગ્ર રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદ પડશે। આવતીકાલથી અત્યંત ભારે વરસાદ પડવાની આગાહીમાં સંભાવના વ્યક્ત કરાઈ છે। આ મુજબ ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, તાપીમાં વરસાદની આગાહી કરાઈ છે, તો દમણ, દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ, તો સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની વકી છે। ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટમાં વરસાદની આગાહી કરાઈ છે, તો અમદાવાદમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ પડશે। સાયક્લોનિક સર્ક્યુલેશન અને વરસાદી ટર્ફને કારણે વરસાદ રહેશે। આવતીકાલે સુરતમાં અતિ ભારે વરસાદની આગાહી છે, તો ભરૂચ, સુરત, વલસાડ, નવસારીમાં મધ્યમથી ભારે વરસાદ રહેશે તેવી શક્યતા વ્યક્ત કરાઈ છે। अगले 5 दिन में पूरे गुजरात स्टेट में वाइड स्प्रेड यानी मोस्ट प्लेसेस में बारिश होने का संभावना है। लाइट टू मॉडरेट एंड मोस्ट प्लेसेस में रहने का संभावना है। उसका साथ साथ भारी से अति भारी इवन एक्सट्रीमली हेवी रेनफॉल होने का भी संभावना है। मोस्टली जो हेवी टू वेरी हेवी और एक्सट्रीमली हेवी रेन होने का संभावना है, मोस्टली साउथ गुजरात रीजन में रहने का संभावना है। एक्सट्रीमली રાજ્યમાં વરસાદે તબાહી મચાવી છે। બે દિવસમાં ભારે વરસાદના કારણે 7 રાજ્યોમાં 31 લોકોના મોત થયા છે, તો હિમાચલ ઉત્તરાખંડમાં હજારો પ્રવાસીઓ ફસાયા છે। ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને તેણે સમગ્ર ઉત્તર અને ઉત્તર પશ્ચિમ ભારતને આવરી લીધું છે। ઉત્તર પશ્ચિમ રાજ્યોમાં 24 કલાકમાં સામાન્ય કરતાં 12 ગણો વધુ વરસાદ વરસ્યો। બે દિવસમાં 7 રાજ્યોમાં વરસાદ અને ભૂસ્ખલન જેવી ઘટનાઓના કારણે 31 લોકોના મોત થયા છે, તેમાંથી હિમાચલ પ્રદેશમાં 9, મુંબઈમાં 6, રાજસ્થાનમાં 6, હરિયાણા અને પંજાબમાં 2-2 ઘટનાઓ બની છે। ચોમાસું શરૂ થતાં દેશના અનેક રાજ્યોમાં વરસાદે તબાહી મચાવવાની શરૂઆત કરી દીધી છે। મેદાની વિસ્તારોથી લઈને પર્વતીય રાજ્યો સુધી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે। પહાડો પર વરસાદ તેની સાથે આફત લઈને આવ્યો છે। હિમાચલ પ્રદેશમાં અચાનક પૂર અને ભૂસ્ખલનના કારણે ચંદીગઢ મનાલી રાષ્ટ્રીય ધોરીમાર્ગોને બંધ કરી દેવામાં આવ્યા, જેના કારણે હજારો મુસાફરો ફસાઈ ગયા। હિમાચલમાં 301 જેટલા રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા, તો ઉત્તરાખંડમાં સતત વરસાદના કારણે ભૂસ્ખલન થયું, જેના કારણે 43 રસ્તાઓ બંધ થઈ ગયા। દેશના પૂર્વ, મધ્ય, ઉત્તર અને ઉત્તર પશ્ચિમ રાજ્યોમાં 5 દિવસ ચોમાસું સક્રિય રહેશે। આગામી 24 કલાકમાં 24 રાજ્યો એવા છે કે જ્યાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। ગુજરાતમાં રાજ્યસભાની ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે। આગામી 24મી જુલાઈના રોજ આ ચૂંટણી માટે મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે। ચૂંટણી પંચ દ્વારા કરાયેલી જાહેરાત અનુસાર 24 જુલાઈએ રાજ્યસભાની ચૂંટણી માટે મતદાન થશે। મહત્વનું છે કે રાજ્યસભાના 3 સભ્યોની ટર્મ પૂર્ણ થઈ રહી છે, જેથી આ ચૂંટણી યોજાવાની છે। આ માટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 13 જુલાઈ છે। કેન્દ્રીય ચૂંટણી પંચે કાર્યક્રમ જાહેર કર્યો છે। ઓગસ્ટ મહિનામાં 3 બેઠકની ટર્મ પૂર્ણ થઈ રહી છે। આપને જણાવી દઈએ કે જે સભ્યોની ટર્મ પૂર્ણ થઈ રહી છે તેમાં વિદેશમંત્રી એસ જયશંકર, દિનેશ અનાવાડિયા અને જુગલજી લોખંડવાલાનો સમાવેશ થાય છે। ચૂંટણી પંચે જાહેર કરેલા કાર્યક્રમ અનુસાર ગાંધીનગર વિધાનસભામાં જ મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે। સભ્યોની સંખ્યાની દ્રષ્ટિએ 3 બેઠક પર ભાજપના ઉમેદવારોની જીત નિશ્ચિત મનાઈ રહી છે। ભાજપના આંતરિક સૂત્રો અનુસાર ભાજપ આ વખતે ડૉક્ટર એસ જયશંકર સિવાયના 2 ચહેરાને મેદાનમાં ઉતારે તેવી શક્યતાઓ છે। ભાજપ તેમજ કોંગ્રેસ દ્વારા ચૂંટણી માટે તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે, પરંતુ સંખ્યાને ધ્યાને લેતા ભાજપના 3 ઉમેદવારોની જીત થશે તે નિશ્ચિત છે।
પીએમ મોદીએ ભોપાલમાં મારું બૂથ સૌથી મજબૂત અભિયાન હેઠળ 10 લાખ કાર્યકર્તાઓને વર્ચ્યુઅલ સંબોધન કર્યું. તેમણે 5 નવી વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી પણ બતાવી. પ્રધાનમંત્રી મોદીએ જેમાં દેશભરમાંથી આવેલા કાર્યકર્તાઓ સાથે વાર્તાલાપ કર્યો. આ તકે તેમણે વિપક્ષ પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે સુપ્રીમ કોર્ટ પણ હવે સમાન ધારા અંગે કહી રહી છે. બંધારણમાં પણ દરેક નાગરિકને સમાન અધિકારની વાત છે, ત્યારે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાની વાતે કેટલાક લોકોને પેટમાં દુખે છે. કે ભારત કે સંવિધાન મેં ભી નાગરિકો કે સમાન અધિકાર કી વાત કહી ગઈ હે. સાથીઓ, યે લોગ હમ પર આરોપ લગાતે હે, લેકિન સચ યે હે કે યહી લોગ મુસલમાન મુસલમાન કરતે હે. 3 તલાકના કાયદા અંગે વારંવાર નિવેદનો કરતા વિપક્ષોને પણ તેમણે આડે હાથ લીધા અને કહ્યું કે તે માત્ર વોટ બેંકના ભૂખ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભોપાલથી ભાજપના લાખો કાર્યકર્તાઓ સાથે સીધો સંવાદ કર્યો. તેમણે કાર્યકરોના પ્રશ્નોના જવાબો આપ્યા હતા. વડાપ્રધાન મોદીએ મધ્યપ્રદેશના ભોપાલ ખાતે મોતીલાલ નહેરુ સ્ટેડિયમમાં મારું બૂથ સૌથી મજબૂત અભિયાન હેઠળ 10 લાખ કાર્યકર્તાઓને સંબોધન કર્યું હતું. આ દરમિયાન કાર્યકર્તાઓ સાથે સવાલ જવાબનો એક લાંબો રાઉન્ડ રાખવામાં આવ્યો હતો, જેમાં દેશભરમાંથી કાર્યકર્તાઓએ વડાપ્રધાન મોદીને સીધા જ સવાલો પૂછ્યા હતા. આ તકે વડાપ્રધાને નામ લીધા વગર જ વિપક્ષ ઉપર આકરા પ્રહારો કર્યા હતા અને વિપક્ષ તુષ્ટિકરણની રાજનીતિ અપનાવતું હોવાનું પણ જણાવ્યું હતું. આ તકે તેમણે કાર્યકર્તાઓ સાથે સીધો સંવાદ પણ કર્યો હતો. પીએમ મોદીએ કાર્યકર્તાઓના અનેક સવાલોનો જવાબ આપીને તેમનું માર્ગદર્શન કર્યું હતું. સાથે જ 2024માં ફરીથી જ્વલંત વિજયનો કાર્યકર્તાઓને મંત્ર આપ્યો હતો. કાર્યકરોએ મોદી મોદીના નારા લગાવ્યા હતા. તુષ્ટિકરણ કા યે રાસ્તા કુછ દિનો તક તો ફાયદા દે સકતા હે, લેકિન યે દેશ કે લિયે મહાવિનાશક હોતા હૈ.